જય ભારત વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચેપ્ટર નંબર 13 પુષ્ઠફળ અને ઘનફળમાં સ્વાધ્યાય 3 નો કયો દાખલો છે? ચોથો અને પાંચમો દાખલો જોવાના છે. ચોથો દાખલો શું કહે છે? એક શંકુ આકારનો તંબુ ઊંચો છે. તંબુ કેટલા મીટર છે? 10 મીટર. અને તેના પાયાની ત્રિજ્યા 20 મીટર છે. તો તંબુની હોય તો તંબુ બનાવવા માટે વપરાતા કાપડનો કુલ ખર્ચ પણ શોધો. બરાબર, એટલે વક્ર સપાટી શોધી કાઢીએ. જે જવાબ આવે એને આપણે 70 રૂપિયા સાથે 70 રૂપિયા છે તે એટલે આપણને કેટલા ખર્ચ તે ખ્યાલ આવે. ચાલો પહેલા તો આપણે આપેલું છે તે લખીએ. બરાબર, ને શંકુઓ આપણે આવે છે તે આપણે પહેલા દોરીએ. ચાલો શંકુ આકાર દોરીએ. એનો આકાર આ ટાઈપ છે. બરાબર, આ છે ત્રિજ્યા. ઊંચાઈ h કેટલી આપી છે? 10 સેમી. એલ આપણે ફાઇનલ, બરાબર, ને ત્રિજ્યા આપી છે 24. તો આપણને જે પહેલા લઈએ, અહીં શંકુની ઊંચાઈ તંબુ ઊંચો છે, બરાબર ને, 10 મીટરમાં છે. મીટર કમ મીટરમાં છે. અને ત્રિજ્યા આ કેટલા h ને આ 24 મીટર. ચાલો ફર્સ્ટ આપણે શોધીએ તંબુની ત્રાસી ઊંચાઈ શોધીએ. શું શોધવાનું છે? તંબુની ત્રાસી ઊંચાઈ. તો આપણે તંબુની ત્રાસી ઊંચાઈનું સૂત્ર આપણને ખબર છે, બરાબર h² + r². આ ઊંચાઈ l બરાબર વર્ગમૂળમાં h નો વર્ગ એટલે 10 નો વર્ગ એટલે 20 નો વર્ગ. બરાબર, 10 નો વર્ગ આપણા 100 અને 20 નો વર્ગ એટલે 576. બેનો સરવાળો કરીએ 676. ચાલો 676 વર્ગમૂળ કેટલું થાય? આપણે 26 ગુણ્યા 26. therefore h બરાબર 26 મીટર. બરાબર, આપણને આમ શંકુની ત્રાસી ઊંચાઈ એટલે શંકુ આકારના તંબુની ત્રાસી ઊંચાઈ L બરાબર 26 મીટર. શંકુ આકાર લખવાનું. શંકુ આકારના તંબુની ઊંચાઈ અને તેની ત્રિજ્યા. બરાબર, ચાલો શંકુ આકારના તંબુની ત્રાસી આપણને મળી ગઈ 26 મીટર. હવે આપણે પોઈન્ટ આપણે શોધવાનું છે કે 1 મીટરના જો 70 રૂપિયા થતા, તમારે જો 1 મીટરના જો 70 રૂપિયા થતા માટે વપરાતા કુલ ખર્ચ શોધો. જો 1 મીટર વિસ્તાર પર આપણે બનાવીએ કાપડ કરીએ 1 મીટર કરીએ તો કેટલો રૂપિયા આપવા પડે? 70. બરાબર, કેટલો એના ક્ષેત્રફળ પહેલા તો એનું શોધવા પડે. કેટલું ક્ષેત્રફળ છે આ તંબુનું તે આપણે શોધી કાઢીએ. બરાબર, એટલે ખર્ચ પડી જશે. શંકુ આકારના તંબુમાં વપરાતા કાપડનું ક્ષેત્ર બરાબર શું લખી શકીએ? શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. વક્ર સપાટીનું ક્ષેત્રફળ પાઈ RL. પાઈની આપેલા 22 સપ્તમાંશ 25 ને 26 ક્ષેત્રફળ એટલે મીટર. બરાબર, હવે 22 ગુણ્યા
ગુણ્યા 26 કરીએ ને તો એનો જવાબ આવે છે 13,728 ના છેદમાં 7 મીટર સ્ક્વેર. હવે આટલું મીટર સ્ક્વેર આવ્યું કોણનું શંકુ આકાર તંબુમાં વપરાયેલ કાપડ. એટલે આ શંકુ બનાવવા જે કાપડ જોઈએ એનું ક્ષેત્રફળ કેટલું આવ્યું 13,728 મીટર સ્ક્વેર. હવે પણ 1 મીટર જેટલું કાપડ તેને 70 રૂપિયા ચૂકવવા પડે, બરાબર ને? તો આટલું કાપડ આપણે લઈએ કેટલા પૈસા આપણે, બરાબર? તો આપણે જોઈએ હવે 1 મીટર સ્ક્વેર કાપડની કિંમત આપણને આપી છે કેટલા 70 રૂપિયા. તો આટલું મીટર સ્ક્વેર જો એને જરૂર છે મીટર સ્ક્વેર કાપડની કિંમત કેટલી આપણે લખી શકીએ. ચાલો ખર્ચ આપણે ખર્ચ બરાબર 70 ગુણ્યા 13,728 ના રૂપિયા. સત્તામ 70 એટલે આને 10 અહીંયા 13,728 ગુણ્યા એટલે 0 આટલા રૂપિયા કેટલા 1,37,280 રૂપિયા. એટલે આપણે લખી શકીએ આમ તંબુ બનાવવા માટે વપરાતા કાપડનો ખર્ચ રૂપિયા 1,37,280 રૂપિયા થાય. પાંચમો દાખલો જેની ઊંચાઈ 8 મીટર અને પાયાની ત્રિજ્યા 6 મીટર હોય આ શંકુ આકારના તંબુ બનાવવા માટે 3 મીટર પહોળી કેટલી પતરીની જરૂર પડે. માની લો સિલાઈના માપ અને કાપ રૂપમાં થતા બગાડ લગભગ 20 સેમી જેટલી વધારાની તાડપત્રી વપરાય છે, બરાબર? હવે 3 મીટર પહોળી તાડપત્રી લેવાની છે, બરાબર? તેના માટે એની ઊંચાઈ 8 મીટર અને પાયાની ત્રિજ્યા 6 સેમી હોય તેવા શંકુ આકારના તંબુ બનાવવા માટે 3 મીટર પહોળી કેટલી તાડપત્રીની જરૂર પડે. આપણે 3 મીટર પહોળી ઊંચાઈ એની 8 પાયાની ત્રિજ્યા 6 મીટર તંબુ બનાવવા માટે 3 મીટર પહોળી કેટલી તાડપત્રી વપરાય એ શોધવાનું છે પહેલા તો. હવે આપણે જોઈએ આપણને જે વસ્તુ આપ્યું છે તે લખી દે. હવે ખબર પડી આકૃતિ દોરવાની જરૂર નથી એવી આ શંકુ આકાર, બરાબર? અહીં શંકુ આકારના તંબુ માટે ત્રિજ્યા r બરાબર 6 મીટર અને ઊંચાઈ એની કેટલી છે h 8 મીટર, બરાબર? આપણે ત્રાસી ઊંચાઈ શોધી કાઢવા પડે. આપણે વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધી જશે, બરાબર? એટલે ત્રાસી ઊંચાઈ l બરાબર વર્ગમૂળમાં h² પ્લસ સ્ક્વેર એટલે h² એટલે 8 નો વર્ગ વત્તા 6 નો વર્ગ. 8 નો વર્ગ એટલે 8 × 8 = 64 ગુણ્યા 64 ને 6 ગુણ્યા 6 6 36 એટલે વર્ગમૂળમાં આવ્યા 100 એટલે નીકળે તો 100 છે 2 મીંડા છે એટલે 10 મીટર. ત્રાસી ઊંચાઈ મળી ગઈ આપણને 10 મીટર. આપણે કેટલી તાડપત્રીની જરૂર પડે પહેલા આપણે શંકુ વપરાતી તાડપત્રીનું ક્ષેત્રફળ પડશે, બરાબર? એટલે હવે શંકુમાં વપરાતી તાડપત્રીનું ક્ષેત્રફળ એટલે આપણે શંકુમાં કેટલું ક્ષેત્રફળ જોઈએ તે આપણે શોધી કાઢીએ. બરાબર શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ પાઈ r l. પાઈ આપણને લાગ્યા છે 3.14 6 ને 10 મીટર સ્ક્વેર. 3.14 એટલે 314 ના
100 બરાબર આ 60 મીટર સ્ક્વેર એક મીંડું એટલે 314 ગુણ્યા જો આપણે કરીએ ને 1884 ના છેદ બસ એટલે એનો જવાબ આવે છે 188.4 મીટર સ્ક્વેર ખ્યાલ ગયો આ બેનો ગુણાકાર 314 ગુણ્યા 6 કરો એટલે તમારા આવશે 1884 આ 10 નીચે એટલે 1 પોઈન્ટ આપીએ એટલે 4 188.4 મીટર સ્ક્વેર માં વપરાય તાડપત્રીનું ક્ષેત્રફળ બરાબર એક આપણે તાડપત્રીનું ક્ષેત્રફળ હવે આપણને કઈ કીધું છે અહીં કે તાડપત્રીની પહોળાઈ કેટલી આપેલી છે 3 મીટર કેટલી આપેલી છે પહોળાઈ એની પહોળાઈ 3 મીટર છે તાડપત્રીની પહોળાઈ કેટલી લેવાની છે 3 મીટર તેવી કેટલી તાડપત્રીની જરૂર માટે જરૂરી આપણે તાડપત્રીની લંબાઈ શોધીએ આ જે આવ્યું તાડપત્રીનું ક્ષેત્રફળ વપરાય તેના છેદમાં ભાગ્યા 3 બરાબર ને એટલે આપણો આન્સર આવશે મીટર અહીંયા મીટર છે એટલે 1888 માં 3 ગુણ્યા 10 આ પોઈન્ટ મૂકીએ તો આપણો આન્સર આવશે 62.8 મીટર હવે જરા એટલે આપણને જરૂરી તાડપત્રીની લંબાઈ મળી ગઈ બરાબર ક્ષેત્રફળના છેદમાં પહોળાઈ એટલે મળી 62.8 મીટર પરંતુ આપણને તો 20 સેમી અહીંયા રકમમાં શું કીધેલું છે કે બગાડ થાય સિલાઈમાં આપકૃપમાં બગાડમાં 20 સેમી વધારાની પત્રી જતી રહી આ મીટર છે 20 સેમી વધારાની તાડપત્રી તેને મીટરમાં ફેરવીએ તો પરંતુ 20 સેમી એટલે કે એને મીટરમાં ફેરવીએ એટલે 20 100 એટલે 0.2 મીટર તાડપત્રીનો કાપકૂપમાં બગાડ થાય માટે આપણે શું લખી શકીએ ધેરફોર બનાવવા જરૂરી તાડપત્રીની લંબાઈમાં એડ કરવા કેટલી લંબાઈ આપણે તાડપત્રીની લંબાઈ અત્યારે 62.8 પણ જો થયો 20 જેટલો બગાડ થાય તો એટલે કરવા પડશે એટલે 0.2 ઉમેરવા પડશે 62.8 0.2 મીટર આપણે તાડપત્રીની લંબાઈ કેટલી 63 મીટર બરાબર વપરાય છે આપણે કહી શકીએ કેટલી તાડપત્રીની જરૂર પડશે લંબાઈની તંબુ બનાવવા માટે જરૂરી તાડપત્રીની લંબાઈ 63 મીટર હોવી જોઈએ એટલે આપણે એટલું કટિંગ કરવાનું છે કે જેથી આટલો નીકળી જાય તો બી આપણે એક્ઝેક્ટ 62.8 મીટર આપણે બચે